હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરી લઈએ 16મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. શરૂ કરીએ આજનો વિડીયો 16મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ વિજય દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો આજે 16 ડિસેમ્બર આજે વિજય દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. તો હાલમાં જ 16 ડિસેમ્બર 2022ના રોજ છે વિજય દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. પાકિસ્તાન સાથે છે 3 ડિસેમ્બર 1971ના રોજ છે એક યુદ્ધની શરૂઆત થઈ હતી. ઓકે, અને 16 ડિસેમ્બર 1931ના રોજ છે પાકિસ્તાનની સેનાના પ્રમુખ છે એણે 93,000 સૈનિકો સાથે છે આત્મસમર્પણ કરી લીધું હતું, એટલે કે હાર માની લીધી હતી. બરાબર, તો 16મી ડિસેમ્બરે આપણે આ વિજય મેળવેલો. બરાબર, અને એ દિવસની યાદમાં આ દિવસને આપણે વિજય દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, અને બાકી આ યુદ્ધ બાદ છે 1971માં બાંગ્લાદેશ છે પાકિસ્તાનમાંથી એક અલગ દેશ તરીકે બનેલો હતો. તો 1971ના યુદ્ધ બાદ છે પાકિસ્તાનમાંથી બાંગ્લાદેશની રચના થઈ. ઓકે, અને સિમલા કરાર પણ થયેલો હતો આ યુદ્ધ બાદ. તો એ ક્યારે થયેલો હતો? 2 જુલાઈ 1972ના રોજ. આ સિમલા કરાર પણ યાદ રાખીશું તારીખ સાથે. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. હાલમાં ભારત અને કઝાકિસ્તાન વચ્ચે કાઝ-એન્ડ યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું હતું? તો કાઝ-એન્ડ યુદ્ધ અભ્યાસ છે ભારત કઝાકિસ્તાન વચ્ચે થયેલો. બરાબર, અને આનું આયોજન છે મેઘાલય રાજ્યમાં કરવામાં આવેલું. તો ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. તો હાલમાં જ ભારત અને કઝાકિસ્તાન વચ્ચે છે કાઝ-એન્ડ યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું. એક તો યુદ્ધ અભ્યાસ છે કયા દેશો વચ્ચે થાય એવું પૂછે, તો કાઝ-એન્ડ યુદ્ધ અભ્યાસ છે ભારત કઝાકિસ્તાન વચ્ચે થાય છે. ઓકે, બીજો એક ક્વેશ્ચન એવો પૂછે કે ભાઈ કયા સ્થળે થયેલું? તો મેઘાલય રાજ્યમાં થયેલું. અને મેઘાલયમાં કઈ જગ્યાએ? તો કે ઉમરોઈ ખાતે. બરાબર, તો મેઘાલયમાં ઉમરોઈ ખાતે આ યુદ્ધ અભ્યાસનું આયોજન થયું. બીજો એક ક્વેશ્ચન એવો પૂછે કે ભાઈ યુદ્ધ અભ્યાસની કેટલામી આવૃત્તિ અથવા તો કેટલામું સંસ્કરણ હતું? તો આ યુદ્ધ અભ્યાસનું 2022ના રોજ 6ઠ્ઠી આવૃત્તિ અથવા તો 6ઠ્ઠું સંસ્કરણ હતું. ઓકે, અને બાકી 15 ડિસેમ્બરથી લઈ અને 28 ડિસેમ્બર સુધી આ યુદ્ધ અભ્યાસનું આયોજન થશે. બીજી વાત કરું તો આ યુદ્ધ અભ્યાસ છે બરાબર શરૂઆતમાં પ્રબલ દોસ્તિક નામથી ઓળખાતો હતો. પ્રબલ દોસ્તિક. ઓકે, અને એની શરૂઆત થઈ હતી પ્રબલ દોસ્તિકની 2016માં. બરાબર, અને ત્યાર પછી એને કાઝ-એન્ડ યુદ્ધ અભ્યાસ ક્યારથી નામ આપ્યું? 2018માં. તો એ પણ આપણે આમાં સાથે સાથે યાદ રાખવાનું છે. જીપીએસસી વાળામાં જે માની લો કે સેન્ટેન્સ વાળા ક્વેશ્ચન આવે છે તે બધું આમાંથી ઉપયોગી બનશે. બહુ જ અગત્યનો ક્વેશ્ચન તમારી પરીક્ષા માટે, ગુજરાત વિધાનસભાના નવા અધ્યક્ષ તરીકે કોની પસંદગી કરવામાં આવેલી છે? ઓપ્શન તમને આપેલા છે. જે નવા વિધાનસભાના અધ્યક્ષ બન્યા છે બરાબર, એ કોણ બન્યું? શંકર ચૌધરી. એની પહેલા નીમાબેન આચાર્ય હતા, તો એના પછી કોણ બન્યું? તો કે શંકર ચૌધરી. તો હાલમાં જ ગુજરાત વિધાનસભાના નવા અધ્યક્ષ કોણ બન્યું? તો કે શંકર ચૌધરી. બીજો એક ક્વેશ્ચન એમના વિશે એવો પૂછે કે ભાઈ વિધાનસભાની બેઠકમાં કઈ બેઠક ઉપરથી ચૂંટણી લડ્યા? તો બનાસકાંઠા જિલ્લાની થરાદ બેઠક ઉપરથી તેઓ ચૂંટણી લડેલા હતા. બરાબર, એ પણ એક અગત્યનો પોઈન્ટ છે. અને બાકી વાત કરીએ તો વિધાનસભાના ઉપાધ્યક્ષ કોણ બનેલું? એક તો વિધાનસભામાં અધ્યક્ષ હોય, બીજા હોય ઉપાધ્યક્ષ. તો એ ઉપાધ્યક્ષ તરીકે જેઠા ભરવાડને પસંદ કરવામાં આવેલા છે. પંચમહાલ જિલ્લાની શહેરા બેઠકની ઉપરથી તેઓ ચૂંટણી લડેલા હતા. આ પણ યાદ રાખવાનું છે. પંચમહાલ જિલ્લો એની શહેરા બેઠક ઉપરથી ચૂંટણી લડેલા છે. ક્વેશ્ચન એમ પણ આવે કે ભાઈ આ શહેરા બેઠક ઉપરથી ચૂંટણી લડેલા કયા જિલ્લામાં છે? તો કે પંચમહાલમાં. એવી રીતે થરાદ કયા જિલ્લામાં છે એવું પણ પૂછે, તો બનાસકાંઠામાં. બરાબર, બાકી શિક્ષણ મંત્રી યાદ રાખી લેશું. નવા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરા બન્યા છે. અને કેટલામી વિધાનસભાની ચૂંટણી હતી? તો કે 15મી. હાલમાં જે ગુજરાત વિધાનસભામાં ચૂંટણી છે એ કેટલામી હતી? 15મી. બરાબર, લોકસભા અત્યારે કેટલામી રનિંગ છે? 17મી લોકસભા રનિંગ છે. બરાબર, અને બાકી વાત કરીએ તો જે નવા મુખ્યમંત્રી બન્યા કોણ છે? ભૂપેન્દ્રભાઈ પટેલ છે. અને બીજી વખત એમણે શપથ ગ્રહણ કરેલા. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત છે. ઓકે, તો એટલું આમાંથી યાદ રાખવાનું છે. બાકી ભાજપે કેટલી સીટ મેળવેલી? 156. અને ગુજરાત વિધાનસભા બાદ છે બરાબર એક પાર્ટી છે જેને નેશનલ પાર્ટીનો દરજ્જો મને મળેલો, અને પાર્ટીનું નામ છે આમ આદમી પાર્ટી. કેટલામી
રાષ્ટ્રીય પાર્ટી બની? તો એ 9મી રાષ્ટ્રીય પાર્ટી બની. આમ આદમી પાર્ટી છે ભારતની 9મી રાષ્ટ્રીય પાર્ટી બની. ગુજરાતની ચૂંટણીમાં એને કેટલું વોટ શેર મળેલું? તો કે 13%. 13% જેટલો વોટ શેર મળેલો. બરાબર, આ બધા પોઈન્ટ અગત્યના છે પરીક્ષા માટે. હાલમાં જ વર્ષ 2021 માટેનો સાહિત્ય ગૌરવ પુરસ્કાર છે કોને એનાયત કરવામાં આવેલો છે? 2021 માટેનો સાહિત્ય ગૌરવ પુરસ્કાર જાહેર થઈ ગયો છે અને આ મનોજ પરમારને આપેલો છે. તો આન્સર આવશે મોહન પરમારને આપેલો છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો મોહન પરમારને છે આ પુરસ્કાર આપવામાં આવેલો છે. ગુજરાત સાહિત્ય એકેડમી પુરસ્કાર છે, બરાબર, સોરી, ગુજરાત સાહિત્ય એકેડમી દ્વારા છે આ બંને પુરસ્કાર જાહેર કરવામાં આવેલો છે, સાહિત્ય ગૌરવ પુરસ્કાર અને યુવા ગૌરવ પુરસ્કાર. આ બંને સાહિત્ય એકેડમી દ્વારા જાહેર કરવામાં આવે છે અને જે સાહિત્ય ગૌરવ પુરસ્કાર છે એ મોહન પરમારને મળેલો છે, પ્રસિદ્ધ વાર્તાકાર છે, અને યુવા ગૌરવ પુરસ્કાર છે એ શ્રી રામ મોરીને આપવામાં આવેલો છે. આ બંને પુરસ્કારો યાદ રાખશું, તાજેતરમાં ડિક્લેર કરેલા છે ગુજરાત સાહિત્ય અકાદમી. બાકી ગુજરાત સાહિત્ય એકેડમી પુરસ્કાર છે એ યાજ્ઞેશ દવેને મળેલો છે ગંધ મંજુષા નામની કૃતિ માટે, એક પ્રકારની કવિતા છે. અને સૌથી પહેલો ગુજરાત સાહિત્ય એકેડમી પુરસ્કાર છે મહાદેવભાઈ દેસાઈને મળેલો હતો 1955માં મહાદેવભાઈની ડાયરી માટે. આટલા અગત્યના પોઈન્ટ આપણે આમાંથી યાદ રાખવાના છે. ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલ 2022 એ કયા શહેરમાં એનું આયોજન કરવામાં આવેલું? તો ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલ છે એનું આયોજન છે ભોપાલમાં કરવામાં આવેલું. ઓપ્શન ડી અહીંયા આપણો આન્સર થશે. તો હાલમાં જ ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલ છે એનું આયોજન મધ્યપ્રદેશના ભોપાલ ખાતે કરવામાં આવેલું છે. કેટલામી આવૃત્તિ છે? તો કે 8મી આવૃત્તિ છે. અત્યારે હાલમાં 8મી આવૃત્તિ છે. એ પહેલાની 7મી આવૃત્તિ ગોવામાં થઈ હતી. સૌથી પહેલી આવૃત્તિ છે, બરાબર, એ નવી દિલ્હી ખાતે થયેલી હતી. જાન્યુઆરી 2023માં આયોજન થશે ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલનું. ક્યાં થશે? ભોપાલમાં. એ પહેલાની 7મી ગોવામાં, સૌથી પહેલી નવી દિલ્હીમાં. બાકી થોડાક અગત્યના ફેસ્ટિવલનું રિવિઝન કરાવી દઉં તો માંગલા ફેસ્ટિવલ થયેલો હતો મેઘાલયમાં, આસિયન મ્યુઝિક ફેસ્ટિવલ છે નવી દિલ્હીમાં થયેલો હતો, આમુર ફાલ્કન ફેસ્ટિવલ મણિપુરમાં થયેલો, ઇન્ટરનેશનલ લુસોફોન ફેસ્ટિવલ છે એ ગોવામાં થયેલો હતો, કડલેકાઈ ઓરિસ્સા ફેસ્ટિવલ એ કર્ણાટકમાં થયેલો મગફળીનો તહેવાર છે. બાકી નાગાલેન્ડમાં 23મો હોર્નબિલ ફેસ્ટિવલ થયેલો, સંગાઈ મહોત્સવ મણિપુરમાં થયેલો, આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ હરિયાણામાં થયેલો અને બાલી ચૈત્ર મહોત્સવ છે ઓડિશામાં થયેલો. બધા જ અગત્યના ફેસ્ટિવલ છે. પરીક્ષા માટે આમાંથી કોઈ પણ ફેસ્ટિવલ થઈ શકે છે. નેશનલ એડવોકેટ ડે ની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? હાલમાં 3 ડિસેમ્બરે નેશનલ એડવોકેટ ડે હતો. કોની યાદમાં આપણે નેશનલ એડવોકેટ ડે ઉજવીએ છીએ? તો કે રાજેન્દ્ર પ્રસાદની જન્મજયંતિની યાદમાં. સૌથી પહેલા ભારતના રાષ્ટ્રપતિ હતા. 1954માં એમને ભારત રત્ન પુરસ્કાર પણ મળેલો હતો. બાકી એના પછી 4 ડિસેમ્બરે વન્યજીવ સંરક્ષણ દિવસ હોય છે. તો વન્યજીવ સંરક્ષણ દિવસની થીમ પણ યાદ રાખીશું, રિકવરિંગ કી સ્પીસીસ ફોર ઇકોસિસ્ટમ રિસ્ટોરેશન. આ એની થીમ છે. તો એ પણ અગત્યનો પોઈન્ટ છે. આમાંથી બધું યાદ રાખવાનું છે. બરાબર. હવે વાત કરી લઈએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા દેશની સરકાર છે એને ધૂમ્રપાન પર પ્રતિબંધ મૂકવા માટે વિશ્વનો પ્રથમ તમાકુ કાયદો પસાર કર્યો છે? તો ધૂમ્રપાન ઉપર પ્રતિબંધ મૂકવા માટે છે વિશ્વનો સૌથી પહેલો તમાકુ કાયદો પસાર કર્યો છે ન્યુઝીલેન્ડે. આન્સર આવશે. હાલમાં કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા મહાકવિ સુબ્રમણ્યમ ભરતિયારનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે? તો હાલમાં તમિલનાડુના મુખ્યમંત્રી આનું ઉદ્ઘાટન કરેલું છે. તમિલનાડુના મુખ્યમંત્રી પણ છે એમ કે સ્ટાલિન. તો એમણે આનું ઉદ્ઘાટન કરેલું છે. નવેમ્બર 2022માં ભારતનો સૌથી મોટો તેલ આપૂર્તિ કરનાર દેશ કયો બન્યો છે? ભારતમાં સૌથી વધારે તેલની આયાત ભારતે કરી છે રશિયા પાસેથી. તો સૌથી વધુ તેલ આપૂર્તિ કરનાર દેશ કોણ બન્યો? રશિયા. અને કોનું સ્થાન લીધું રશિયાએ? તો કે ઈરાકનું. હાલમાં કયા દેશે સ્ટેન્ડિંગ વિથ યુક્રેન પીપલ નામની એક આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન કરેલું? તો ફ્રાન્સે કરેલું, સ્ટેન્ડિંગ વિથ ધ યુક્રેનિયન પીપલ. હાલમાં જ સરકારે અંદમાન નિકોબારના ટાપુના કેન્દ્ર શાસિત પ્રદેશમાં કેટલા નિર્જન ટાપુ અને પરમવીર ચક્ર પ્રાપ્ત કરનારા નામ ઉપરથી નામ આપેલા છે? તો હાલમાં જ સરકાર છે, બરાબર, એને અંદમાન નિકોબાર જે કેન્દ્ર શાસિત પ્રદેશ છે, તો એના કેટલાક એવા નિર્જન ટાપુ છે એને પરમવીર ચક્ર જે લોકોએ પ્રાપ્ત કરેલો છે, તો એવા વ્યક્તિઓના નામ ઉપરથી નામ આપેલા છે. અને કુલ કેટલા નામ આપેલા છે? તો કે 21 નામ આપેલા છે. હાલમાં ભારતના કયા મંત્રાલયે જગદીશચંદ્ર બોઝની 164મી જન્મજયંતિ પર જેસી બોઝ
એક સત્યાગ્રહી વૈજ્ઞાનિક નામ ઉપરથી આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન કરેલું? તો આ મંત્રાલયનું નામ છે સાંસ્કૃતિક મંત્રાલય. જગદીશચંદ્ર બોઝની 164મી જન્મજયંતિ ઉપર આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન કરેલું. પરિષદનું શીર્ષક પણ યાદ રાખશું, જેસી બોઝ એક સત્યાગ્રહી વૈજ્ઞાનિક. હાલમાં નીચેનામાંથી કોણે ન્યુયોર્ક ફિલ્મ ક્રિટિક્સ સર્કલમાં શ્રેષ્ઠ દિગ્દર્શકનો એવોર્ડ મેળવેલો છે? તો ન્યુયોર્ક ફિલ્મ ક્રિટિક્સ સર્કલમાં જે શ્રેષ્ઠ દિગ્દર્શકનો એવોર્ડ મેળવેલો છે એમનું નામ છે SS રાજામૌલી. બરાબર, તો આન્સર આવશે SS રાજામૌલી. ભારતના પ્રથમ વર્ટિકલ લિફ્ટ સી બ્રિજ ન્યૂ પમ્બન બ્રિજની કુલ લંબાઈ કેટલી છે જે તાજેતરમાં સમાચારોમાં છે? તો આ 2.05 કિલોમીટરની લંબાઈ છે. હાલમાં જ ન્યૂઝમાં રહેલો છે, તો ખાલી લંબાઈ યાદ રાખવાની છે. બરાબર, ભારત સૌથી પહેલો વર્ટિકલ લિફ્ટ સી બ્રિજ છે. હાલમાં જ જાહેરાત કરવામાં આવેલી હતી કે ટેકનોટેક્સ 2023 નું આયોજન કયા શહેરમાં થશે? તો ટેકનોટેક્સ 2023 છે ભારતના મહારાષ્ટ્રના મુંબઈ શહેરમાં કરવામાં આવશે. ગસ્ત એરશાદ હાલમાં જ સમાચારોમાં છે. આ કયા દેશનું એક નૈતિક પોલીસ દળ છે? ઈરાનનું નૈતિક પોલીસ દળ છે ગસ્ત એરશાદ. હાલમાં જ નીચેનામાંથી કયો દેશ છે જે ભારતમાંથી ચાના બીજા સૌથી મોટા આયાત તરીકે ઉભરી આવેલો છે? ચાનું બીજો સૌથી મોટો આયાત કરનાર દેશ છે, બરાબર, એ યુએઈ બન્યો છે, સંયુક્ત અરબ અમીરાત. તો આન્સર આવશે યુએઈ. ઓકે, તો આપણે સૌથી વધુ ચાની નિકાસ કરીએ એવા બીજા ક્રમનો દેશ છે યુએઈ. બરાબર, આન્સર આવશે યુએઈ. તો 16મી ડિસેમ્બરનો વિડીયો અહીંયા આ સાથે સમાપ્ત કરીએ. મળીએ આવતીકાલે 17મી ડિસેમ્બરના વિડીયોમાં. બીજી એક મહત્વની વાત, આજે શક્ય હશે તો ડિસેમ્બર મહિનાની વીક 2ની PDF પણ તમને મળી જશે આજે રાત્રે 12 વાગ્યા સુધીમાં. બરાબર, આપણી એપ્લિકેશનમાં અપલોડ થશે ડિસેમ્બરની વીક 2. બરાબર, આ ઉપરાંત નવેમ્બરનો વીક 2 નો અંક બાકી છે, એ પણ તમને આજે રાત્રે 12 વાગ્યા સુધીમાં મળી જશે. આજના દિવસની અંદર કદાચ 2 PDF આવશે, 2 ન આવે તો એક નવેમ્બરની વીક 2 તો 100% આવશે. બરાબર, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.